નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાર્યસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 1 સપ્ટેમ્બર 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્યમાં આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે। અંબાલાલ પટેલે કરી ભારે આગાહી। ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી। દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે। રાજ્યમાં વરસાદે લોકોની ચિંતા વધારી દીધી છે, જેમાં હવે આગામી દિવસોમાં રાહત મળી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે। આ અંગે હવામાનના નિષ્ણાત એવા અંબાલાલ પટેલ તરફથી સૌ કોઈને આશા હતી કે ફરી એકવાર સાર્વત્રિક વરસાદની સાચી આગાહી કરી છે, જેમાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે। અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં વરસાદની સંભાવના છે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવના છે। આ અંગેના કારણ આપતા અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે। બે મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે આગામી 3 થી 10 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં વરસાદ આવવાની સંભાવના છે। ગુજરાતમાં આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે, તેમજ આ દરમિયાન રાજ્યમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સમયગાળા દરમિયાન ભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે। દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આવેલા ડાંગ, વલસાડ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ થઈ શકે છે। આગામી 3 થી 4 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ સીમિત રહેવાની આગાહી કરાઈ છે। સપ્ટેમ્બર મહિનાની 5 તારીખ પછી વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને 16 તારીખથી લઈને 22-23 સપ્ટેમ્બર દરમિયાન જુલાઈની યાદ અપાવે તેવો વરસાદ થઈ શકે છે। તેમણે સારા વરસાદ સાથે કૂવા અને બોર છલકાવાની પણ આગાહી કરી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પાર્યસ યુટ્યુબ ચેનલ।